હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સામે જબરજસ્ત સાબુ બનાવવાની રીત શેર કરવા જઈ રહી છું. તમારી ફૂલ બોડીમાં ઇન્સ્ટન્ટ નિખાર લઈ આવશે, તમારો ચહેરો ચમકીલો બનાવી દેશે. તમે પેક લગાવો તો તમે ચહેરા પર અને હાથ પર લગાવો, ફરી તેને સૂકવવાની ઝંઝટ. પણ આ સાબુનો રોજ ઉપયોગ કરો અને ફૂલ બોડી પર લગાવો અને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મેળવો. તો ચલો કોફીનો સાબુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ફૂલ બોડીને ગોરીલી બનાવવા માટે આપણે કોફી લઈશું. તમે કોઈ પણ બ્રાન્ડની કોફી લઈ શકો છો, બહુ જ સરસ કામ આપે છે. તમારું જેટલું પણ કાળાપણું હશે તે દૂર કરશે, ઇન્સ્ટન્ટ તમારી સ્કિનને ચમકીલી બનાવશે. ક્યારેક તમારે તાત્કાલિક બહાર જવાનું થયું તો ફટાફટ ફેશિયલ કરો, પેક લગાવો, પણ પૂરી બોડી પર લગાવવું બહુ જ મુશ્કેલ બની જાય, વળી તેને સુકાવા દેવાની ઝંઝટ. તો આજે આપણે બનાવીશું કોફી સાબુ. તેને બનાવીને રોજ નાહી શકો અને પૂરી બોડીને ચમકીલી બનાવી શકશો. તો આપણે સોપ બેજ લઈશું. સોપ બેજ આપણે એટલે ઉપયોગ કરીએ છીએ કે તેમાં કોઈ કેમિકલ્સ ના હોય. પણ જો તમને સોપ બેજ ના મળે તો કોઈ પણ ગ્લિસરીન સાબુ પણ લઈ શકો છો. તેને નાના પીસમાં કટ કરીશું. આપણી સ્કિન માટે ખૂબ જ સારો છે. જો તમારી સ્કિન ડ્રાય રહેતી હોય તો આ સોપ બેજ આપણી સ્કિનને બિલકુલ ડ્રાય નહીં કરે. તેમાં ઓલરેડી ગ્લિસરીન હોય જ છે. હજી આપણે આમાં ગ્લિસરીન એડ કરીશું. સોપ બેજને સારી રીતના નાના પીસમાં કટ કરી લીધો છે. અને હા, તમને એક પેક બનાવતા પણ શીખવાડું. એક બાઉલમાં 2 ચમચી કોફી લઈશું. 1 ચમચી ચોખાનો લોટ લઈશું. ચોખાનો લોટ તમારા ચહેરા પર ખીલના કાળા ડાઘ હોય તો તેને દૂર કરે છે. તેમાં વિટામિન સી વધારે માત્રામાં હોય છે, એટલે આપણી સ્કિન ચમકદાર બને છે. 1 ચમચી ઓટ્સ લઈશું. ઓટ્સ સ્કિનને અંદર સુધી ક્લીન કરે છે, સાથે સ્મૂથ અને ચમકદાર બનાવે છે. ઓટ્સ સાબુમાં ઉમેરવાથી જબરજસ્ત ફાયદા થશે. 1 ચમચી મધ લઈશું. મધ સ્કિન માટે સૌથી બેસ્ટ છે. મધમાં એન્ટી ફંગલ અને એન્ટીઓક્સિડન્ટ્સ ગુણ હોય છે, જે સ્કિનની અનેક સમસ્યાઓને દૂર કરે છે. સ્કિન માટે મધનો ઉપયોગ કરો તો સ્કિન મસ્ત થઈ જાય છે અને સાથે અનેક પ્રકારની સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. 1 ચમચી ગ્લિસરીન લઈશું. જો તમારી ડ્રાય સ્કિન હશે તો તેને સાબુમાં ઉમેરવાથી તમારી ડ્રાયનેસ દૂર થશે. 1 ચમચી એલોવેરા પલ્પ ઉમેરીશું. જો તમારી પાસે ફ્રેશ એલોવેરા ના હોય તો એલોવેરા જેલ પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈએ. તો તૈયાર છે બહુ જ સરસ પેક. આ પેકને તમે ફેસ પર કે પૂરી બોડી પર યુઝ કરી શકો છો અને તેનો સાબુ પણ બનાવી શકો છો. તો આપણે સાબુ બનાવીશું. હવે એક તપેલીમાં પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે ગરમ પાણીની તપેલી ઉપર આપણે બાઉલમાં સોપ બેજના ટુકડા તૈયાર કર્યા છે તે મૂકીશું. જેમ જેમ પાણી ગરમ થશે તેમ તેમ સોપ બેજ મેલ્ટ થવા લાગશે. બિલકુલ લિક્વિડ ફોર્મમાં આવી જશે. એકદમ સરસ મેલ્ટ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલી પેક ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈશું. તમને ખબર છે કે તમે બજારમાંથી કેટલા મોંઘા અને કેમિકલવાળા સાબુ લઈ આવો છો. એના કરતાં તમે ઘરે તમારી સ્કિનને અનુરૂપ, તમારી સ્કિનને જે ચીજની જરૂર છે તેને અનુરૂપ સાબુ બનાવો. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરીને નીચે લઈ લઈશું. 1 ચમચી બોડી લોશન ઉમેરીશું.
જો તમારી સ્કિન ડ્રાય થઈ જતી હોય તો બિલકુલ ડ્રાયનેસ દૂર થશે. સારી રીતના મિક્સ કરીશું. સારી રીતના મિક્સ થાય એટલે આપણે સોપ મોલ્ડ લઈશું. આ મોલ્ડમાંથી સાબુ ડિમોલ્ડ કરવામાં ખૂબ જ આસાની રહે છે. જો તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો પ્લાસ્ટિકના ગમે તે વાસણ લઈ શકો છો, પણ તેમાં પહેલાં તમારે નીચે વેસેલિન લગાવી દેવું એટલે સાબુ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. હવે મિશ્રણને મોલ્ડમાં નાખીશું. આ ઓટ્સ તમે જોઈ શકો છો ને, તે આપણી સ્કિન ઉપરથી ખરાબ થઈ ગઈ હોય તો તેને ક્લીન કરવાનું કામ કરે છે. તેને 4 થી 5 કલાક સેટ થવા માટે સાઈડ પર રાખી દઈશું. 5 કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલો સુંદર, માર્કેટથી પણ સુંદર સાબુ બનીને તૈયાર થઈ ગયો છે. તો તે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જાય છે. કોઈને ખબર પણ નહીં પડે કે આ સાબુ ઘરે બનાવ્યો છે. આ સાબુ માર્કેટમાં ખૂબ જ મોંઘા મળે છે. તેના કરતાં તમે તમારી સ્કિનને અનુરૂપ ઘરે બનાવો. એક વખત જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. તમને આજની મારી સાબુ બનાવવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.